દુઃખનો માર્યો માણા હોય, મેણાનો માર્યો માણા હોય, એની વેદના કોણ જાણે? દેવી સિવાય કોઈ ના જાણે. વરગડેનું થડિયું ઝાલી રડવા બેઠો. મડાય તને હારું લાગ્યું ને? મડાય તને મારું મેણું હારું લાગ્યું ને? મેણું મને નથી, તને પણ બાપ એની વેદના શું કહેતી છે? એ જેને બાપની દેવીનો ટપોરો સાંભળે અને બાપનું દુઃખ રમેશભાઈ સાંભળે ને, પણ ઘણા વર્ષો બાદ કાશીથી જ્યારે સંત સાધુનો સંગ નીકળ્યો ભાઈ, એ સંગ સોમનાથનો હતો. કારણ કે મિત્રો સોમનાથની જગતની માય એ સાધુનો સંગ જાય, એ જગ્યાની મઈ મારી નાથ દેવી, એ જગ્યાની મોટો અગ્નિ, મોટો યજ્ઞ બળ મારી નાથ દેવી. સંત સાધુનો મોટો અગ્નિ ભોળાનાથ પ્રસન્ન થાય, પણ સંત સાધુ મારો ત્રિલોકનો નાથ માંગી લ્યો ને, માંગો મારા સંતો માંગો. એ મારા સંતો, આ દક્ષિણ બ્રહ્માંડનો માલિક એ મારા ભોળાનાથ પ્રસંગ થઈ અને સંત સાધુ ને કીધું, બાપ આજ માંગી લ્યો, માંગી આપે. દેવ દિવાળું જીનો જગતનો નાથ છે બાપ, એ એના આપ્યામાં કોઈ ખામી હોય ભાઈ? માંગી લ્યો ને મારા સંત, માંગી લ્યો ને. સંતો વાત કરે, હે પ્રભુ, એ નાથ, હે દયાના સાગર, અખિલ બ્રહ્માંડના માલિક, હે દાદા સોમનાથ, બાપ અમે તારી કને બીજું શું માંગી શકીએ? પણ હે મારા નાથ, એવું કોક દે કે અમારું રક્ષણ થાય. હર હર મહાદેવ. સૂર્યા નારાયણના કિરણમાંથી વ્યાતની બાળકી પ્રગટ કરી, બાપ અખિલ બ્રહ્માંડના માલિક મારા નાથને સૂર્ય નારાયણના
તેજમાંથી હવા વ્યાતની બાળકી પ્રગટ કરી અને મારા 33 કોટી નાથ અખિલ બ્રહ્માંડનો માલિક ભોળા મેં ભોળિયો નાથ બાળકી બનાવી અને સંતોને આપે. હે સંતો, જાઓ બાપ, આ તમારું રક્ષણ કરશે અને તમારા તમામ દુઃખ ભાંગશે. આવી બાળકી આપી ભાઈઓ. મારા વિહામાં મારા ગરીબના સંતો હાલી નીકળ્યા મારા વિહામાં, સંતો હાલી નીકળ્યા રે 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 રે, સંતો હાલી નીકળ્યા. સંતો સંગ હાલ્યો પાછો જ્ઞાતની બાળકી લઈ. પણ જ્યારે જ્યારે ધર્મનો સપૂત થવું હોય ભાઈ, જ્યારે જ્યારે માતાજીને પ્રગટ થવું, કારણ કકને ભૂલવી દેશે. મારા વિહામાં કારણ એ માતાજીને ભગવાનને ખબર પડે, માં ભગવતી જોગમાયાને ખબર પડે કે સંત સાધુકોને શું મળે, કા ઝંડા જોડી મળે. પણ ધર્મ નો હગું, માણા માણાનો હગું. યાદ જ્ઞાની મઈ આવે મારી નાથ, વરખડીના ઝાડે આવે સંત વિહામો આલ્યો. એ આ માતાજી ભૂલવે ભાઈઓ. આને તો પ્રગટ થવું હતું, આને સતું થવું હતું, આને એના કળની જરૂર હતી, આને કળ બાંધવું હતું. આવી વરખડીના ઝાડે સંત વિહામો આપી. પણ જે અબોળા બાળકી, ગજાયેલ બાળકી, જ્ઞાતની બાળકી હતી, વરખડીના મરી નાથ એ ડાળીએ ટીંગાળી દીધી. ડાળીએ જ્ઞાતની બાળકીને અમુક માણા કે માતાજીનું ભારત કહેવાય, કોઈ કે માતાજીની કંડી કહેવાય. દેવી પૂજક સમાજની અંદર જ્યારે આપણી દેવી ખાવા ઉતરે અને જ્યારે એનું ભારત ઉતરે ને ભાઈ, ત્યારે વસ્તી રાજીને વ્યાર થઈ જાય. કારણ વસ્તીનો ભાવ એવો હોય, બાપ આજ મારી દેવી ખાવા ઉતરે, કેટલો હરખ હોય. પણ એ વરખડીના ઝાડે માતાજીને ટીંગાળે છે. સંત સાધુ હતા, ઓલે કે ઓલાએ લીધી છે, ઓલે કે ઓલાએ લીધી છે. માતાજીને ભૂલી અને સંતો હાલી નીકળ્યા. સંતો હાલી નીકળ્યા સંતો ભૂલીને હાલી નીકળ્યા.
હાય કે મારો બાપ હતો મન દુખિયા ને દુઃખ છીના મરી દેવી બાપ સંતો આગળ જઈ એક બે છેતરવા જઈ એકા બીજી સંતો પૂછવા મળ્યા કે બાળકી ક્યાં ઓલો કે ઓલો લાવ્યો છે ઓલો કે ઓલો આમે પણ માતાજીને ભૂલી ગયા પણ બાપ આ તો શિવની આલેલી અમાનત શિવની આલેલી અમાનત સંતો વિચાર કરવા માંડ્યા કે હવે શું કરવું સંતો આવી વરખેના ઝાડે જોવા મળ્યા પણ તા તો માતાજી અલોપ થઈ ગયા કાંઈ મળે નહીં સંતો કે કાળો ગજબ થઈ ગયો આ શિવની આલેલી અમાનત ક્યાં હશે માતાજી અલોપ થઈ જાય પણ મારા બાપ વસ્તો ભાસ થડિયું જાલી જા પોકાર કરતો હતો તો માતાજી પ્રગટ થયા ભાઈઓ કારણ એ માને જાગૃતિ થવું હોય માને ધર્મનો નેજો સડાવવો હોય પણ કેવી મારી માં આવે છે જેમ કાળી વાદળીની ખોરણ સડે વીજળીનો સમકારો થાય એ વીજળીનો સમકારો થયો ને સર તો મારી માં આવીને ઉભીને બાબો મારી દુખિયાની દેવી આવી મારો વાલપનો વિહામ આયો આયો મારાનો ધારાનો હિસાબ આયો મારાનો ધારાનો હિસાબ આઈ મારી દેવી આઈ બાપ મારા બાપ હતા એ ખરડીનું ખડિયું જાળી રડે છે તાર તો પડકે હુર મોટી મોટી કાત્યું કેમ રડસ તને શું દુઃખ છે મારો બાપ હતો બોલે હો લડાઈ પણ દુખિયાનો દુઃખ છે મન જગત ન્યાણા મારા મન જગત ન્યાણા મારા મન ન્યાણા ખવાય નહીં મારી દેવી બાપ એ મારી દેવી તો તારી અમારો છે પણ મારો બાપ હતો બોલે મારી તમે કોણ છો
આઈ ચી નાખી બરકો નાખ્યો ભાઈ અને પોતાના હાળાએ અવાજ સાંભળી ગયા કે આપણા બનવીના માથે કોઈ આફત આવી છે ત્યારે હાળા આવીને ભર્યા મારી દેવી છે ને અલોપ થઈ ગયા મરાય એ મેણું તને છે તારી વસ્તીને નથી હો મત દરિયા લઈ ગયા વસ્તીના છે પરતી નહીં કુવામાં ઉતારી વરદ વાદતી નહીં બાપ આવીને જોયું ને અંતરિયો માણસ શું ખજાનો મારા બાપ વહતના કાંઠે આવી નથી રહ્યો ખમા ખમા મારા બાપ વહતના કાંઠે બોલે બોલે મારો ધારિયો પવન બોલે બાપ મારા બાપ વહાતાના કાંઠે મારી દેવી બોલવા માંડી કે લાવો બેટા મને પિયાલો પાવ મને મુઠ્ઠી ઘણું આપો મને એક પિયાલો પાવ અને પિયાલો પી અને બેટા જો થઈ એની વાત ન કરી દેવ ને એ તેની મારા ગરીબના ભાગલે દેવીનો કેવો મારી નાયદો બાપ ચારે હાળાએ છે ને કાંઈ પૂછ્યું નહીં અને હુરને છરીએ દઈ ખોબલે નવાલો આયો બાપ એ છરીએ વેદી હુરને ખોબલે નવાલો આલ્યો ભાઈઓ અમીના ઓટકાર આયા તને અમીના ઓટકાર આયા મારી દેવી બાપ નવાલા તો આલ્યા ભાઈઓ નવાલા પીન ત્યારે હાળા પૂછવા મળ્યા તમે કોણ છો કારણ આ તો અઘર જંગલ હતું ભાઈ જંગલમાં કોણ નો પણ બાપ દીદી દેવી બોલી કે બેટા મારી ઓળખાણ જોતી છે હું કોણ છું એ તમે પોતે વિચાર કરી લો હું કોણ છું કોણ નહીં તમે વિચાર કરી લો મારો દીકરો કે મારી તારો જવાબ તો દેવો પડે કે બેટા તમે પોતે વિચાર કરી લો મને પિયાલો શીનો પાયો છે ત્યારે હાળા બોલી ઉઠ્યા કે મડાય એ અમે તો હુરનો પિયાલો પાયો છે હો
તો બટા હાથીનું હુરમય શું મન હુરનો પિયાલો પાયો દેવી હુરમય શું હમણાય મડાઈ એ મારી માં હુરમઈ મારી હુરના પિયાલાની લેનારી રી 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 મારા બાપ બહતાની દેવી હુરમયે પિયાલો તો દીધો પણ મારા બાપ વહતાની દેવી કેવાણ એ ભાઈ એ બધા એકા દે દો પેલા બાપ એ વરખડીનું તુંબું મૂકી અને મારો બાપ વહતો અને ચારે હાળા હાલી નીકળ્યા એ પોતાના કામની માઈ જાય એ મારી દેવી અંતરિયા લઈ ગયો રવાદા મારા વહતા રવાદા મને ભૂલી જતો નહીં એ હું પ્રગટ થઈ તારો નબાપોનો બાપ બની પણ બાપ મારી નાયક તો ભૂલી જાય પણ એની વસ્તી ભૂલી જાય 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ આઈ કે મારી માં વાલી એ નાતેલાની દીકરી ભગરી લટું લઈ મારી નાયક મારી માં વાલી નામ દુઃખ આવ્યું છે મારી માં હુરમયનો કોપવત તો જાય બાપ એ મારી માં હુરમયનો કોપ વધ્યો જેને મારા બાપ વહતાની 100 ફૂટનો માણા જેને 2 ફૂટનો થઈ ગયો આ મારી માં વાલી દુઃખ આવ્યું ભાઈઓ ત્યારે પોતાનો ધણી 6 ફૂટનો હશે અને 2 ફૂટનો થયો હશે એ જ ને પોતાના ધણીને જેમ પોતાના દીકરા ઘોડે લઈને ફરવું પડે એની વેદના શું કહેતી છે મરાઈ તને સારું ન લાગ્યું ને મારી માં વાલીની દેવી મારી માં વાલીની ગરીબની દેવી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ બાપ માથા દુઃખ આવ્યું પણ
સમયને જતા વાર લાગે નહીં. બાપ મારી માં વાલી ભોયું બાજી હાથમાં દોરી લઈ વિછોડે અને પાટણથી બે દેવી પૂજક અમદાવાદ ગુજરીમાં ધંધો કરવા માટે નીકળેલા હો. બાન આઈકન મારી માં વાલીનો છાદનો કૂબો, છાદના કૂબાની મેં ઘોયાની માય પોતાનો ધણી મોટી મોટી મૂછ્યું એ નાતે ભાઈ આવી અને છેટીથી હાથ કર્યો કે ભાઈ બોન અમને પાણી પાને બાપ, અમે આગા ગૌની વાટેથી આવ્યા છીએ હો. એ દુઃખની મારી બેન પાણીનો લોટો આપ્યો, ખાટલા ઉપર બેહાડ્યા, પણ પરખ ગોયું બાંધેલું પોતાના ધણીનું. એ 2 ફૂટનો માણા, મૂછાળો માણા, પણ આ તો નાથ ભાઈએ જોયું ને કે બોન આ તમારો દીકરો છે જેને મોટી મોટી મૂછ્યું ભાળી. તેથી મારી માં વાલી દુઃખમાં કહેવા મળી ભાઈ મારી દુઃખની વેદના તુને કેવ કોણ, અમારા દુઃખ કોણ સાંભળે બાપ. એ મારા દુઃખ મારે તુને કેવા, મારા દુઃખ તો હું જાણું છું બાપ. એ મારો દીકરો નથી, એ મારો ધણી છે બાપ. જો રામના ઘરનું દુઃખ હોત ને તો વેઠી લે, પણ અત્યારે મારી દેવી હામળો સેવી જાય છે અને મને કઈ ખબર નથી કે આ શીનું દુઃખ છે. મારી નાયક ના દીકરાને દયા આવે ભાઈઓ, નાયક થી દેવી વળે, નાયક થી ભાઈઓ વળે. એ મારા નાયક ના દીકરાને દયા આવી હો બોન. બોન તું વાતથી મારી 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 જાય બેન કહેવાય. તારા દુઃખમાં જો ભાગ્યો ન બની જાવી ને તો મારી જનતાનું ધાવન લાગ્યો. જા મારી બેન સહારની તાહળી લાય, એક ધોળો કાપડ લાય. મારી માં વાલી રડતી રડતી ગઈ, વેદના કરતી જાય, એની ભગરી લડ્ડુ ઢીલી મૂકી અને રોતી જાય, પોતાના દુઃખ જાતી જાય. મારી દેવીએ કીધું હોત કાશી યાદ કરવત મુકાવી દે બાપ. અત્યારે મને કઈ ખબર નથી કે મારે શીનું દુઃખ છે. એ 2 ભાઈઓ થઈ તાહરની તાહળી અને ધોળું કાપડ લાવી અને 4 આંટા મારી વાળી લે બેન અને તારા ઝૂંપડાની માઈ આને ટીંગાળી દે. અને અમે વળતા પાછા આવીને દેવીને કીધી મારી નાચે ટકોરો માર્યો છે ભાઈઓ. મારી નાચે કંઈક કીધું હશે કે તારી વસ્તી ન વળી
પણ મારી નાચની કીધી તો વળી જેથી વળી છે મારી માં હુરમૈરી બાપ એને દયા આવી હો મારી માં હુરમૈને દયા આવી આજ મારી વસ્તીને દુઃખ છે થાય પણ બાપ મારા બાપ વાતાને કઈ ખબર નથી હો કે મારી દેવીનો માર છે કોનો માર છે પણ એ દેવી જેવું કોઈ દુશ્મન નહીં દેવી જેવું કોઈ દયાળુ નહીં હો દેવી ધારણ તો ભોમેથી બાલા ઉભા થાય દેવીની રતિ બહુ ન્યારી છે દેવીની વાતો જે ઓળખે ને એને જગતમાં કોઈ દી મારી નાય દુઃખ ન આવે પણ મારી દેવીના વળતા પાણી થયા રાતે વધે એટલો દીએ વધે એટલો રાતે વધે મારા બાપ વહતાની એ 6 ફૂટની જેવી ઊંચાઈ હતી ને જેવી ઊંચાઈ થઈ ગઈ એક આયુષમાં સરાવર બીજીમાં ભાદરો બાપ એ મને મર્યાદથી મારી દેવીએ મને જીવન દાન મારા વાલા મારી શાયરની મારા શાયરના હિલોળા એ મારા નરમા કોપાળ મારા બાપ વહતાની દેવી પણ બાપ મારો બાપ બોલતો છે પણ એ મારી નાચના દીકરા પાછા વળ્યા વર્ષોના વાણા બીત્યા 1 વર્ષ 2 વર્ષ એ વર્ષે પાછા વળ્યા ભાઈ જ્યાં મુકામ હતો ધંધો કરી પાછા વળ્યા આ મારી માં વાલીનું ઝૂંપડું ભાન જ્યારે સબરી 16 વર્ષની હતી સાથી રામનું નામ લેતી અને સંત કીધું સબરી એક દી તારી ઝૂંપડીએ રામ આવશે મારી નાચ સબરી રામની વાટ પર બેહી દેહનું બલિદાન દેવા માટે કેવી રામની વાટ જોતી આજ આવશે કાલ આવશે એક દી મારો રામ મારી ઝૂંપડી જરૂર આવશે વિચાર તો કરો મિત્રો એ રોજે વગડાની માય જાય ચંપો કેવડો મોગરો ગુલાબ વેડી લાવી છાબડીએ ફૂલડા લાવી અને મારા રામ હાટુ રસ્તો બનાવ્યો એક દી જરૂર મારો રામ આવશે પણ બાપ જેવી રામને જેવી સબરીને આશા હતી ને એવી મારી માં વાલીના આશા હતી એ 70 વર્ષની ઉંમર થઈ ને તારા રામ આવ્યો ભાઈઓ એ 70 વર્ષની ઉંમર થઈ જ્યારે 16 વર્ષની હતી ત્યાંથી રામની વાટ જોતી 70 વર્ષની થઈ ને તારા રામ આવ્યો એટલે 2 વર્ષના વાણા વહી ગયા અને પોતાના બંધવા પાછા વળ્યા કે જેને પોતાની બોન માની મારી માં વાલી આવી
અને કુબાની માએ હાથ કર્યો કે બોન અમને પાણી પાને એ બોન વાલી અમને પાણી પા અમને ત્રાસ લાગી છે ખાટલો નાખ્યો મારી માં વાલીએ પાણી આપ્યું અને તે ઘડી બે ભાઈએ કીધું ભાઈ બેન આ ઘોડિયામાં એક દીકરો હતો એક છોકરો હતો ક્યાં ગયો તારો પતિ ભાઈ અમારું દુઃખનું નિવારણ થઈ મારો બાપ વહતો છે ને આમ આવી નડીખમ ઊભા થઈ ગયા કોઈ કયો ના મારા દુઃખની વાત કોઈ કયો ના એ મારા દુઃખની વાત કોઈ કયો હું આની મેં કઈ જાણતો નથી તેથી મારી નાયતના દીકરાએ કીધું કે બાપ સમય પાકે ભાઈઓ સુખ આવે દુઃખ આવે દુઃખ ભારી રડવું નહીં સુખ ભારી હસવું નહીં માયા હોય તો એને બળ કરાય નહીં મારી નાઈટને કેવું છું બાપ કોઈ માયા હોય રૂપિયા હોય ને તો મારી નાઈટના દીકરા હામો ભાઈઓ હામો કોઈ દી લાકડી નો લઈ ભલે એને કઈ તમે આપી ન શકો પણ એને એક મીઠો અવકાર ખાલી આપી દેજો ને તો તમને મીઠો આશીર્વાદ મળી જાય દુઃખ ભારી રોવું નહીં સુખ ભારી હસવું નહીં આય કરે બે ભાઈ વાત કરી કે બાપ બે દાડે ત્રણ દાડે અઠવાડિયે અમે પાછા આવશું અને એક નબળો દોસ્તી લઈને આવશું અને કગમારી દેવીની વાત તમને બતાવશે મારી દેવી સિવાય કોઈ કામ કરે નહીં પરસોના વાળા વીતી ગયા મારી નાચ એ દહ દાડે જોશી દાદાને લઈને આયા ભાઈઓ પાટ તો માંડ્યો કંકુના તિલક કરી અને પાટની માહી મારી દેવી સુરમય બોલે હો હા બોલો મારી નાથ હા બોલો રી મારી નાથ એ મારા વાસ્તાના દુઃખ મેં સાંભળ્યા પણ મારી હુરમેના દુઃખ કોઈ સાંભળ્યા નહીં ને મારો વહ તો મારી વાત ભૂલી ગયો મને ભૂલી ગયો મારી દેવી બોલે મારા રાખના ખજાના મારી દેવી બોલે હુરમઈ તું સોને મારા વહ મારા એ હું તો જાયનો દરબાર છું હું તો વાઘેલા દરબાર છું આની રીતિની મને ખબર નથી હું કઈ જાણતો નથી હું અજાણને આંધળો પણ ત્યારે હાળા આવી ઉભા રહ્યા પૂછો મારી નાત પૂછો ના મારી નાત ના પૂછો ને મારી નાઈટ ને બધી ખબર છે ચારે હાળા બોલે ચારે હાળા બોલે
કે ભાઈ અમે જાણવી એટલું તમને કેવી છે કોરસમના સીમાડે વરખડીના ઝાડે છરિયા વેદીરી એ ખોબલે નવાલા પાયા આટલું મારા બાપ અમે જાણ્યું છે બોલના બોલના મારા ધારિયા પવાન બોલના બોલના પાઠમાં બોલી હો તું માણા જેવી બનસ તું મનખ્યા જેવી બનીશ દુનિયાનો કવાલ આવી તારી જગતમાં નાખીશ માં મારા નાના નાના બસડા નથી મારી દીવી રવા દે અમાળો શેરીસ નહીં રવા દે મારી નાયત બોલે કે મડી તું હુરમે બોલસ ને કે હા મારા વસ્તાના ભાગલે દેવી બોલું છું મારી નાયત હું દુખિયા માણાની દેવી બોલું છું કે મડી તાર તું હુરમે બોલતી હોય તને ખબર નથી એ તારો વહતો વાંજ્યો છે નથી દીકરી કે નથી દીકરો સાંભળતો કે માંગો માંગો મારી નાયત તમે માંગો એ ન દેવ ને સીધી જો મારી નાયત કે મારા વહતાના તાર કોઈ દીકરો નથી ને કે બેટા હું હુરમય બોલું એ 9 મહિને અને 10 દિવસે જો દીકરો ન આલું ને એ તેની મને હુરમય ના તાજમ કરશે ને બાબો મારી નાયત ના વચને બંધાણી હો બડાઈ તું બોલી બીજું બોલતી નહીં હો કાલ જગત તને માનશે નહીં કે બેટા બોલી બોલે એ બીજું પૂર્મય નહીં હો મારા વહતાના ભાગલે દેવી કહેવાય કે બેટા મેં 4 નવાલા લીધા હોય અને બેટા એક દીજો માંગ્યા દાન નો આલું અને માંગ્યા દીકરા નો આલું ને એ જદી મારી નાયતના કરારમાં પડી નો કહેવાય એ મારી નાયતના બંધ આપ્યા 9 મહિના 10 દાડા એ મારી માં વાલીના ભૂખેથી અવતાર લે બાપ
એ જના સતના મારેલા સતના કોરડિયા પાટલા એ જલુડા જેવી વેટ મારી માં હુરમઈનો આલેલો મારો બાપ હરીરી એ તમે હરિયો કે મારેથી ના કહેવાય બાપ મારી માં વાલી ને મારો બાપ હરી મારી ના મારી માં વાલી ને 9 મહિને 10 દાડે કંકુની લોળ જેવો મારો બાપ હરીને અવતાર આપ્યો દુખિયામાંથી જે માણસ દુઃખ વિસરીને ઉભો થાય ને એને ખબર હોય મારી મા વાલી બોલે પડાય મારું જતું પાનું રાખ્યું મારું જતું પાનું રાખ્યું મારું વાંધિયા મ્યાણું ભાંગ્યું હુરમાય મને 8 વર્ષે દીકરો આલ્યો તે મારું જતું પાનું રાખ્યું મારી વંશ રાખી કે જા મારા વહતા મારી વાલડી કે બટા એક ના જો 81 નો બનાવી દઉં એ દેવી આલી કોઈ દી લે નહીં અને દેવી બોલી કોઈ દી ફરે નહીં દેવી પડી જાય પણ આપણેથી નથી પડતી ભાઈ એ મારી નાયત ના પાછા બે ભાઈને બોલાવે અને મારી નાયત આવી જોશી દાદાને બોલાવે દેવીને પૂછે મળાય બોલ ને તે સોના સરીખો સુરત ને ઉગાડ્યો આજ માંગી લે મારી દેવી માંગ તું ક્યાં ને તો તને ધોરી રગ આપી દેવી પણ મારી દેવી હુરમઈ બોલે કે બેટા મેં સોનાનો સુરત ઉગાડ્યો હોય તો લ્યો ને મારી નાયત હું કેવું એટલું કરો ને મારું વઢીટું મંડાણ માંડો ચાલો બેટા મારું વઢીટું મંડાણ માંડો પણ હું કેવું યા મારો કાયદો હાલે હાલો બેટા મને વરખડીના ઝાડે લઈ જાઓ ત્યાં કે મારું વઢીટું મંડાણ માંડો मन वरखड़ीनु झाड़ मन सांभळ्यो मन हुरमईना मन वरखड़ीनु झाड़ मन सांभळ्यो बाप मन वरखड़ीनु झाड़ सांभळ्यो मन जूनाड़ो सांभळ्यो मन जूनाड़ो सांभळ्यो देवी ने जूनाड़ो सांभळ्यो भाई हालो बेटा मारी नायत थई અને મારા વહતા ને અને મારી દેવી રોડી નું મંડાણ માંડો અને બધા જગતની માઈ મારી નાયત બોલે અને મારો વહતો બોલે તો એટલા વ્યવહાર નો પાડી દઉં પણ બેટા તારી દેવી પેલા છે ને નવલો મારી થાંભલી કાક સોળસોની સાલ સવન 1600ની સાલ અને
ચૈત્ર મહિનાનો એવું અવસર કહેશે ને કે બાપ હળહળી મહિનો આવે ચૈત્ર મહિનાનું ટાણું, કારણ કે બાપ એ એના નવલાનો અર્થ છે. લે બેટા આ એડીનું મંડાળમાં માંડવાની થાંભલી કાપ એક નવલો જગન્નાથર અને બેટા તારી દેવી પેલા મને નવા લાખ અને બેટા 1 લાખની જો 500 લાખની નો કરી દેવું ને જેથી મારા હરિયા ભાગલે દેવી નો કહેવાય મારી નાયડો. સતીના શબ્દ જાય નહીં, માંડવા રોપણ હરિબાપાના 7 દીકરા મારા શબ્દોમાં અમુક ઓછી ખબર પડે, એ શબ્દ બધું આવી જાય. એ મારા બાપ વહતાના મથે ખાઈને ઊભી રહી અને આગળ મારી માં હુરમઈ બોલી કે માંગ માંગ મારા વહતા માંગી એ કરી દઉં. મડાઈ એ તારું વસાયેલું આખું જુગ વસી જાય કે જા મારા વહેત્યા ભાગલે દેવી કેમ કહેવાય. એ મારા બાપ હરીને કે 7 દીકરા આપું અને 7 ના અનેક બનાવું. એના બાપ 7 ગામ બાંધ્યા, 27 ગામ બાંધ્યા ત્યાં. દેવીના કરાર જાય નહીં, પણ જે જે દેવીને માને એને દેવી અબરે ભરી દે. મારી રાતનો સુવાસોરી ક્યાં ગઈ મારા બાપ વહતાની દેવી, મારી માવાલીની દેવી ક્યાં ગઈ મારા બાબા હરીની દેવી. એ સૌરો મંડપ સૌરો મંડપ નાખ્યો રે આ મંડપ માં આવો સૌરો મંડપ નાખ્યો રે આ મંડપ માં આવો રે.
એટલે અમારી એક ભાઈની ફરમાઈશ છે કે એ મારી સુરમય તારું સપનું પૂરું કરશે કરશે એ મારી સુરમય તારું સપનું પૂરું કરશે તારો લાખોમાં પગાર તારી વ્યાણી ક્યાણી જોઈને દુનિયા કરશે રે સલામ આ દુનિયા અમારી કોઈ હગી નથી મામા જેદી અમારી દુબળી વેળા હતી મામા એ કોઈ રે નતું તારે હુરમય હતી કોઈ રે નતું તારે સુરમય હતી
જિલ્લાનું તાલુકો દસકોઈનું જુનાવંતર ગામ. ચલો ચલો પાણી લાવો તમે.